મોર્નિંગ સ્ટુડન્ટ્સ. ધોરણ 8 વિષય ગણિતમાં ગયા વિડીયોની અંદર આપણે નવા સત્રમાં એક નવા પ્રકરણની શરૂઆત કરેલી. પ્રકરણ નંબર 9 જેનું નામ છે બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. તો ગયા વિડીયોની અંદર આની અંદરના આપણે કેટલાક મુદ્દાઓ જેમ કે સહગુણક શું છે, પદ અને પદાવલી શું છે વગેરેની ચર્ચા કરી ગયેલા. ગયા વિડીયોની અંદર આપણે સમજેલા કે ચલ અને અચલ પદોના ઉપયોગથી જ આખી પદાવલીની રચના થાય છે. એટલે કે XYZ જેવા ચલ પદો અને અચલ પદો એટલે કે કોઈ સંખ્યા એ બંનેના ઉપયોગથી પદાવલી બને છે. પદોનો સરવાળો કરીને પદાવલી બની શકાય છે અને પદોને અવયવના ગુણાકારના સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. એ વાત પણ આપણે ગયા વિડીયોમાં કરી. જે પદાવલીમાં 1, 2 કે 3 પદો હોય તેવી પદાવલીને અનુક્રમે એકપદી, દ્વિપદી કે ત્રિપદીના નામથી પણ ઓળખવામાં આવે છે. વ્યાપક સ્વરૂપે એક કે તેથી વધુ પદો જેના સહગુણકો શૂન્ય ન હોય તેને બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. આ છે બહુપદીની વ્યાખ્યા, જે પણ આપણે ગયા વિડીયોની અંદર જોઈ. સમાન ચલ ધરાવતા અને તે ચલોની સમાન ઘાત ધરાવતા પદોને સજાતીય પદો કહે છે. અને સજાતીય પદોના સહગુણકો સમાન હોય એવું જરૂરી નથી. તો ગયા વિડીયોમાં આપણે સજાતીય પદો અને વિજાતીય પદો શું છે એ પણ જોયું. જ્યારે બહુપદીના સરવાળા કે બાદબાકી કરવા હોય ત્યારે સૌ પ્રથમ તેના સજાતીય પદોની યોગ્ય ગોઠવણી કરી અને તેને ઉમેરવા કે બાદ કરવા જોઈએ. ત્યારબાદ જ વિજાતીય પદોની ગોઠવણી કરવી જોઈએ. તો ગયા વિડીયોની અંદર જ આપણે પદાવલીના સરવાળા અને બાદબાકી કરતા શીખેલા, ત્યારે આ મુદ્દાની સમજ મેળવેલી કે સજાતીય પદો યોગ્ય રીતે ગોઠવી અને પછી જ સરવાળા કે બાદબાકી કરવામાં આવે છે. ઘણી બધી પરિસ્થિતિઓમાં બેઝિક પદાવલીઓના ગુણાકાર કરવા પણ જરૂરી બને છે. તો આપણે ગયા વિડીયોમાં ગુણાકાર કેમ કરવા એ પણ શીખેલા. ગુણાકાર કરવાની જરૂર ક્યાં ક્યાં પડે છે એની વાત કરીએ તો જો લંબચોરસની બાજુઓના માપ બેઝિક પદાવલી તરીકે આપેલા હોય તો તેનું ક્ષેત્રફળ શોધવું હોય ત્યારે ગુણાકાર કરવા પડે. ગયા વખતે આપણે એકપદીનો એકપદી સાથે ગુણાકાર કરવાથી એકપદી કેવી રીતે મળે છે એ પણ જોયેલું. ત્યારબાદ આપણે બહુપદીનો એકપદી સાથે ગુણાકાર કેમ કરાય તેનો પણ અભ્યાસ કરેલો. હવે આજના વિડીયોની અંદર માટે જરૂરી આપણે અન્ય થોડા મુદ્દાઓ જોઈ લઈએ. તો નિત્યસમ શું છે સૌથી પહેલા આપણે એ વાત કરવાની છે, કેમ કે આ પાઠનું નામ જ છે બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. તો આ નિત્યસમ શું છે? તો નિત્યસમ એ સમતા છે જે ચલની કોઈ પણ કિંમત માટે સાચી ઠરે છે. એટલે કે જો ચલપદ એટલે કે x કે y જે આપેલું છે એની કિંમત તમે 5 લ્યો, 10 લ્યો, -5 લ્યો કે -10 લ્યો, કોઈ પણ કિંમત તમે કોઈ ચલ માટે લો તો તમને આપેલ જે સમીકરણ છે એ બધી કિંમતો માટે સાચું હોય ત્યારે તેને નિત્યસમ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે સમીકરણ છે એ તેના ચલની અમુક ચોક્કસ કિંમતો માટે જ સાચું ઠરે છે. આમ દરેક સમીકરણ એ નિત્યસમ નથી. તો આપણે આ એકમની અંદર કેટલાક નિત્યસમોની ચર્ચા કરવાની છે. તો અહીંયા તમને આપેલા છે કેટલાક નિત્યસમ જેને પ્રમાણિત નિત્યસમ તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રમાણિત નિત્યસમ એટલે શું કે જે ગાણિતિક રીતે સાબિત થયેલા છે. અને આ જે નિત્યસમો છે એ તમારે ખાસ યાદ રાખવાના છે. પહેલો નિત્યસમ છે a+b² બરાબર a² + 2ab+b². બીજો નિત્યસમ છે a-b². તો આ બંનેમાં ફેર શું છે? અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે. તો એવી રીતે એના બરાબરની જમણી બાજુમાં પણ એટલો જ ફેર છે, a² - 2ab+b². ત્રીજો નિત્યસમ છે a+b ગુણ્યા a-b. જ્યારે તમને આવી રીતે કોઈ કિંમત આપેલી હોય તો બરાબરની જમણી બાજુ આવશે a² - b². અને ચોથો નિત્યસમ છે x+a ગુણ્યા x+b બરાબર x² + a+b ગુણ્યા x+ab. આ ચાર નિત્યસમોનો અલગ અલગ જગ્યાએ ઉપયોગ કરી અને આપણને આપેલા સમીકરણના સાદુરૂપ મેળવવાના રહેશે, અથવા તો આપેલી કિંમતોની ગણતરી કરી અને જવાબ પણ આ જ નિત્યસમની મદદથી મેળવવાના રહેશે. એટલે આ નિત્યસમો આપણને યાદ રાખવાના છે.
અને છેલ્લા મુદ્દાની વાત કરીએ તો બેઝિક પદાવલીના વર્ગ અને ગુણાકાર શોધવા માટે આ નિત્યસમો છે એ ઘણા ઉપયોગી છે. એના સિવાય સંખ્યાના વર્ગ અને ગુણાકાર શોધવા માટે પણ આ નિત્યસમોનો ઉપયોગ કરવામાં આવે છે. તો હવે આપણે સ્વાધ્યાય પોથીને સાથે રાખીને આ નિત્યસમો કઈ કઈ જગ્યાએ કેવી રીતે વપરાશે એ અને પહેલા ચર્ચા કરી ગયેલા મુદ્દાના આધારે ખાલી જગ્યાઓના જવાબ કેવી રીતે આપવા એ સમજી લઈએ. ગણિત સ્વાધ્યાય પોથી ધોરણ 8 પ્રકરણ નંબર 9 બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. પહેલું પ્રશ્ન છે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે 5x નો વર્ગ y ની 3 ઘાત માં પદનો સહગુણક ખાલી જગ્યા છે. તમને અહીંયા એક પદ આપેલ છે એના સહગુણક શું છે એ અહીંયા જણાવવાનું કહ્યું છે. તો આપણે ગયા વિડીયોમાં આ વાત સમજેલા કે જે સંખ્યા આપેલી હોય કોઈ પદની એને પદના સહગુણક તરીકે ઓળખવામાં આવે છે. એટલે અહીંયા જવાબ આવશે 5. બીજી ખાલી જગ્યામાં છે -12 x ની 4 ઘાત y ની 5 ઘાત આખું પદ છે એનો સહગુણક ખાલી જગ્યા છે. ઉપર જોયું એમ જ અહીંયાનો સહગુણક થશે -12. કોઈ પણ પદમાં માઇનસ કે પ્લસની નિશાની હોય એ સહગુણકને લાગુ પડે છે. અન્ય જે ચલિત પદો છે એને નિશાની લાગુ પડતી નથી. એટલે જો આપણને આપેલ પદ માઇનસમાં હોય તો એ માઇનસ સહગુણકને લાગુ પડશે. ત્રીજી ખાલી જગ્યા છે 2x + 3y બહુપદીમાં ખાલી જગ્યા પદ છે. અહીંયા તમને જે બહુપદી આપી છે એમાં કેટલા પદો છે તો 1 અને 2. તો શું કહી શકાય આપેલ બહુપદીમાં 2 પદ છે. ચોથી ખાલી જગ્યા છે x² - 5y + 4. આપેલી બહુપદીમાં ખાલી જગ્યા પદો છે તો 1, 2 અને 3. તો આપેલી બહુપદીમાં 3 પદ છે. પાંચમી ખાલી જગ્યા છે 2x ની 3 ઘાત - 4x નો વર્ગ બહુપદીમાં અજ્ઞાત ચલ ખાલી જગ્યા છે. અહીંયા એવું પૂછ્યું છે કે તમને જે બહુપદી આપી છે એમાં અજ્ઞાત ચલ તરીકે કયા આલ્ફાબેટનો એટલે કે કયા અંગ્રેજી મૂળાક્ષરનો ઉપયોગ થયો છે જેને આપણે અજ્ઞાત ચલ તરીકે ઓળખીએ. તો અહીંયા ખાલી x છે એટલે આ બહુપદીમાં અજ્ઞાત ચલ x છે. છઠ્ઠી ખાલી જગ્યાની વાત કરીએ તો 2x ના કૌંસમાં એટલે કે ગુણાકારમાં છે 3x + 4. આનું સાદું રૂપ ખાલી જગ્યા થાય. સાદું રૂપ એટલે આપણને અહીંયા વચ્ચે ગુણાકાર છે તો એની ગણતરી કરવી પડશે. તો આપણે અહીંયા જોઈએ તો 2x × 3x એટલે 2 તેરી 6, x × x એટલે x નો વર્ગ, અહીંયા વત્તાની નિશાની છે એટલે પ્લસ, 2 × 4 એટલે 4 દુ 8, અહીંયા એક x છે અહીંયા નથી એટલે એક જ વખત x લખાશે. તો આમ તમને જે કોઈ સાદું રૂપ માંગ્યું હોય તો સીધું ગુણાકાર કરી અને સાદું રૂપ આપી શકાય. સાતમો પ્રશ્ન જોઈએ તો સાતમા પ્રશ્નની રકમ છે 2x - 3y + 5x - 3y નું સાદું રૂપ આપો. હવે અહીંયા તમને x વાળા બંને પદ છે એક પ્લસમાં છે ને એક માઇનસમાં છે. y નો એક પદ માઇનસમાં છે અને એક પ્લસમાં છે. તો પહેલા x વાળા પદની ગણતરી કરીએ અને y વાળા પદની ગણતરી કરીએ. તો અહીંયા 5y માંથી 3y માઇનસ કરીએ તો જવાબ આવશે 2y. એવી રીતે 3x માંથી 2x ની બાદબાકી શા માટે આ પ્લસમાં છે ને આ માઇનસમાં છે એટલે પ્લસ માઇનસ માઇનસ. 3x માંથી 2x બાદ કરીએ તો જવાબ મળશે x. અહીંયા 3x એ મોટી સંખ્યા છે જે માઇનસમાં છે એટલે x ની આગળ આવશે માઇનસ. માટે જવાબ મળશે 2y - x અથવા તો -x + 2y. બંને રીતે તમે જવાબ લખો તો સાચા જ પડે. આઠમી ખાલી જગ્યા છે 5a - b - 4b + 3a. હવે અહીંયા માઇનસની નિશાની છે એટલે કૌંસ છોડીને આપણે ગણતરી કરતા શીખીએ. તો અહીંયા કૌંસ છોડીને ગણતરી કરીએ તો 5a - b, ઓછા નિશાની છે એટલે -4b અને આ માઇનસ પ્લસ માઇનસ થશે એટલે -3a. હવે આનું સાદું રૂપ એટલે આ 5a માંથી 3a ની બાદબાકી પ્લસ માઇનસ માઇનસ. 5 માંથી 3 જાય તો 2a, -b અને -4b, માઇનસ માઇનસ પ્લસ થશે. અહીંયા આપણે 4 ની અંદર 1b નો ઉમેરો કરીએ એટલે 5b. મોટી સંખ્યા 4b માઇનસમાં છે એટલે આપણને જવાબમાં લખવું પડશે માઇનસ.
तो आ बेनी गणतरी 2a, आ बेनो जवाब -5b એટલે નવું સમીકરણ જે મળશે એ થશે ખાલી જગ્યાનો જવાબ 2a - 5b। હવે નવમી ખાલી જગ્યાની આપણે વાત કરીએ 3x નો વર્ગ y ગુણ્યા -2xy નો વર્ગ નો સાદું રૂપ ખાલી જગ્યા થાય। સીધે સીધી અહીંયા ગણતરી કરીએ 3 દુ 6 ગુણાકાર છે એટલે x વર્ગ ગુણ્યા 1 હજી x છે એટલે x ની 3 ઘાત, એવી રીતે 1y કાંઈ ઘાત નથી એટલે 1 અને અહીંયા 2 એટલે 2 ને 1 3 y ની 3 ઘાત। એક સંખ્યા પ્લસમાં છે એક માઇનસમાં છે, પ્લસ માઇનસ માઇનસ થાય એટલે જવાબ આવશે માઇનસમાં। 10મી ખાલી જગ્યાની વાત કરીએ 4xy ગુણ્યા -2x ગુણ્યા -3y અહીંયા ગુણાકાર છે એટલે જે સહગુણકો છે એનો ગુણાકાર 4 દુ 8 અને 8 તેરી 24। x એક વખત 2 વખત એટલે x નો વર્ગ, y એક વખત અને 2 વખત એટલે y નો વર્ગ। અહીંયા એક પ્લસમાં છે ને આ માઇનસમાં છે, પ્લસ માઇનસ માઇનસ થશે, માઇનસ હજી એક માઇનસમાં છે એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે જવાબ પ્લસમાં આવશે। આવું શા માટે થાય છે આપણે પ્રથમ સત્રની અંદર શીખી ગયા છીએ કે જ્યારે 2 વખત માઇનસ ગુણાકારમાં હોય ત્યારે જવાબ હંમેશા પ્લસમાં આવે। 11મી ખાલી જગ્યાની વાત કરીએ 2x નો વર્ગ y ગુણ્યા 4x વત્તા 3y નું સાદું રૂપ આપો। તો પહેલા આ પદનો ગુણાકાર પહેલા પદ સાથે 2 ચોક 8 x ની 3 ઘાત y વત્તા 2 તેરી 6 x નો વર્ગ y નો વર્ગ, આ થશે આનું સાદું રૂપ। સીધે સીધો ગુણાકાર કરવાથી જવાબ મળી જાય છે। 12મી ખાલી જગ્યા છે -3xy ગુણ્યા 5x ઓછા 2y નું સાદું રૂપ આપો। આ પદનો ગુણાકાર પહેલા આ પદ સાથે તો 5 તેરી 15 x નો વર્ગ y, આ માઇનસમાં છે આ પ્લસમાં છે એટલે આ પદ માઇનસમાં આવશે। હવે આ પદનો ગુણાકાર બીજા પદ સાથે એટલે 3 દુ 6 x y નો વર્ગ। હવે આ માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે જવાબ થશે -15x નો વર્ગ વત્તા 6xy નો વર્ગ। 13મી ખાલી જગ્યાની વાત કરીએ 2x ઓછા 3y અને 2x વત્તા 3y નું સાદું રૂપ આપો। દાખલાની ગણતરી કરીએ। રકમમાં કયું છે 2x ઓછા 3y અને 2x વત્તા 3y। પહેલા આ બંનેનો ગુણાકાર 2 દુ 4x નો વર્ગ, પછી આનો અને આનો ગુણાકાર 2 તેરી 6xy, પછી આનો ને આનો ગુણાકાર 3 દુ 6xy અને પછી આનો ને આનો ગુણાકાર તો પ્લસ માઇનસ માઇનસ 3 તેરી 9y નો વર્ગ। 6xy પ્લસ અને 6xy માઇનસ ઉડી જશે એટલે જવાબ આવશે 4x નો વર્ગ ઓછા 9y નો વર્ગ। 4x નો વર્ગ ઓછા 9y નો વર્ગ। 14મો દાખલો ખાલી જગ્યા છે 5x વત્તા 2 નો વર્ગ બરાબર ખાલી જગ્યા। હવે અત્યારે આપણે નિત્યસમની વાત કરી તો એવા જ નિત્યસમમાં આપણે જોઈ શકીએ કે આ કયો નિત્યસમ થશે, કયા પ્રકારનો a વત્તા b નો વર્ગ। અને આ નિત્યસમમાં આપણે જમણી બાજુ શું જોયેલું a વત્તા b નો વર્ગ નિત્યસમ હોય તો એના બરાબર આવશે a વર્ગ વત્તા 2ab વત્તા b નો વર્ગ બરાબર। હવે આ જ નિત્યસમમાં આપણે a અને b ની કિંમત મૂકી દઈએ તો 5x નો વર્ગ વત્તા 2 કૌંસમાં 5x ગુણ્યા 2 વત્તા 2 નો વર્ગ, પચું 25x નો વર્ગ વત્તા 5 દુ 10 10 દુ 20x વત્તા 2 નો વર્ગ એટલે 2 દુ 4। તો આ રીતે સાદું રૂપનો જવાબ આવશે 25x નો વર્ગ વત્તા 20x વત્તા 4।
એને આપણે અહીંયા લખી દઈએ 25x² વત્તા 20x વત્તા 4. એવી જ રીતે ખાલી જગ્યા 15 ની વાત કરીએ 4x ઓછા 3 આખા કૌંસનો વર્ગ. તો આપણે નિત્યસમ જોયા, એમાં કયું નિત્યસમ થશે? a ઓછા b નો વર્ગ. આનું સૂત્ર પણ આપણે જોયેલું. નિત્યસમ પૂરું કરીએ તો a વર્ગ ઓછા 2ab વત્તા b નો વર્ગ. આ નિત્યસમ યાદ રાખીએ. અને હવે અહીંયા આપણે શું છે, a ની કિંમતમાં આપણી પાસે શું છે? 4x. તો a વર્ગની જગ્યાએ આવશે 4x નો વર્ગ. 2 નો 2, a ની જગ્યાએ 4x. હવે અહીંયા b ની જગ્યાએ આપણી પાસે કિંમત છે -3. તો અહીંયા મુકાશે કિંમત 3 વત્તા 3 નો વર્ગ. 4 ચોક 16x નો વર્ગ ઓછા 4 દુ 8, 8 તેરી 24x વત્તા 3 નો વર્ગ એટલે 3 તેરી 9. તો નિત્યસમના ઉપયોગથી ગણતરી કરીએ તો જવાબ મળશે 16x નો વર્ગ ઓછા 24x વત્તા 9. એવી રીતે 16મા દાખલાની રકમ જોઈએ તો x વત્તા 3 અને x વત્તા 4. તો આ દાખલાની ગણતરી માટે આપણે નિત્યસમ આપણી પાસે જે છે ચોથો નિત્યસમ એનો ઉપયોગ કરીએ. નિત્યસમ છે x વત્તા a ગુણ્યા x વત્તા b બરાબર નિત્યસમ છે x વર્ગ વત્તા a વત્તા b x વત્તા ab. હવે આપણી પાસે રકમમાં x ની જગ્યાએ x જ છે, a ની જગ્યાએ છે 3 અને b ની જગ્યાએ છે 4. કિંમતો આપણે નિત્યસમની અંદર મૂકી દઈએ તો x નો વર્ગ એમનેમ, a ની જગ્યાએ 3, b ની જગ્યાએ 4, x 3 ગુણ્યા 4. x નો વર્ગ એમનેમ 4, 5, 6, 7. 7x વત્તા 3 ચોક 12. તો જવાબ આવશે x વર્ગ વત્તા 7x વત્તા 12. હવે તમને 17મા દાખલાની રકમ છે x ઓછા 5 અને x વત્તા 2. હવે આ દાખલાની રકમ ગણતરી માટે આપણે ત્રીજા નિત્યસમનો ઉપયોગ કરીએ. તો આપણી પાસે જે ત્રીજો નિત્યસમ છે એની રકમ છે a વત્તા b ગુણ્યા a ઓછા b બરાબર a વર્ગ ઓછા b નો વર્ગ. બરાબર. હવે આ નિત્યસમનો આપણે ઉપયોગ કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણને નિત્યસમની અંદર a વત્તા b ને a ઓછા b એટલે બે જ સંખ્યાઓ આપેલી છે. જ્યારે રકમની અંદર આપણને x ઓછા 5 અને x વત્તા 2 એમ બે અલગ અલગ રકમની ગણતરી કરવી પડે છે. તો આના માટે આપણે આ નિત્યસમનો ઉપયોગ કરી શકશું નહીં. x વત્તા x ઓછા 5 ગુણ્યા x વત્તા 2. બરાબર. હવે આપણે સાદા ગુણાકારની રીતે આપણે આની ગણતરી કરીએ તો x ગુણ્યા x એટલે x નો વર્ગ પછી x ગુણ્યા 2 એટલે 2x. હવે 5 ગુણ્યા x એટલે -5x અને 5 દુ 10 માઇનસ પ્લસ માઇનસ માટે x નો વર્ગ એમનેમ પ્લસ માઇનસ માઇનસ 5 માંથી 2 ની બાદબાકી એટલે 3x. મોટી સંખ્યા 5 માઇનસ છે એટલે -3x -10. તો દાખલાનો જવાબ આવશે x વર્ગ -3x -10. એવી જ રીતે 18મા દાખલાની આપણે આવી જ રીતના ગણતરી કરશું તો એનો આપણને જવાબ મળે છે x વર્ગ ઓછા 10x વત્તા 21. હવે અહીંયા આપણને
19માં ખાલી જગ્યાનો પ્રશ્ન છે, જો x બરાબર -1 હોય તો x² - x વત્તા 2 ની કિંમત ખાલી જગ્યા થાય. અહીંયા આપણને x ની જગ્યાએ -1 મૂકીને દાખલાની ગણતરી કરવાની હોય. તો અહીંયા આપણે રકમ લખી લઈએ, x² - x વત્તા 2. અહીંયા આપણને x ની કિંમત -1 આપી છે, તો જ્યાં જ્યાં x છે ત્યાં -1 મૂકી દઈએ. -1 નો વર્ગ 1, -1 +2. 1 વત્તા 1 વત્તા 2 બરાબર જવાબ મળે છે 4. તો આ દાખલાનો જવાબ આવશે 4. એવી જ રીતે આપણને જે 20મી ખાલી જગ્યા આપી છે, x બરાબર -2 હોય તો આપેલ પદાવલી x³ - x² વત્તા 7 ની કિંમત ખાલી જગ્યા થાય. જ્યાં પણ x છે ત્યાં -2 કિંમત મૂકીને આખા દાખલાની ગણતરી કરતા આપણને જવાબ મળે છે -5. હવે સ્વાધ્યાય પોથી પાના નંબર 8 ઉપર સાચા જોડકા બનાવોમાં પહેલા જોડકા તમને આપેલા છે એ નિત્યસમના છે. આપણે નિત્યસમ જોઈ ગયા એ જ. પહેલો પ્રશ્ન છે a વત્તા b અને a વત્તા b, બરાબર. તો આને આપણે કઈ રીતે લખી શકીએ? a વત્તા b આખા કૌંસનો વર્ગ. તો આપણે જાણીએ છીએ કે આવું નિત્યસમ હોય તો એનો જવાબ આવશે a² વત્તા 2ab વત્તા b નો વર્ગ. એટલે આમાં આવશે ઓપ્શન ડી, a ઓછા b. આનો મતલબ થયો a ઓછા b આખા કૌંસનો વર્ગ. તો એ નિત્યસમનો જવાબ પણ આપણે જાણીએ છીએ, a² ઓછા 2ab વત્તા b નો વર્ગ. ત્રીજું છે a વત્તા b અને a ઓછા b, તો આ બંનેનો ગુણાકાર. તો આ નિત્યસમ પણ આપણે જોઈ ગયેલા. એનો જવાબ આવે છે a² ઓછા b નો વર્ગ. અને ચોથો જે ઓપ્શન છે એ છે a 1 ઓછા a અને 1 ઓછા b. તો આના માટે આપણે જે નિત્યસમ જોયેલું એના આધારે આપણે એનો જવાબ લખી શકીએ 1 ઓછા b ઓછા a વત્તા ab. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. સ્વાધ્યાય પોથીનું જે બાકીનું કામ છે એ આપણે આવતા વિડીયોની અંદર કરીશું. થેન્ક યુ.